એટલે ઉડવા લાગી પપ્પા કે બેટા શું થયું કીધું પપ્પા કીધું તમે અમારા લગ્ન વખતે હસો ને એમ અચાનક જ બોલાઈ ગયું એટલે પપ્પા હસવા લાગ્યા કે બેટા કેમ આમ બોલે છે કે આપણે ધામધૂમથી કરશું તમારા લગ્ન અને હું એકદમ રડવા લાગી અને જ્યારે પણ મારા મોટી બહેનના લગ્ન થયા ત્યારે પણ મને આ શબ્દો યાદ હતા બે બહેનોના લગ્નમાં પણ મને આ શબ્દો યાદ હતા કે પપ્પાએ આ વચન આપ્યું હતું અને પપ્પા હાજર નથી અને એ શબ્દો યાદ કરીને વિચારીને જ મને બહુ રડવા આવી ગયું હતું ચોરીમાં કે પપ્પા હાજર નથી આ વખતે લોક ગાયિકા અને મણીરાજ બારોટના દીકરી રાજલ બારોટે તેમના નાની બહેનના લગ્નમાં કન્યાદાન કર્યું હતું પિતા બારોટના નિધન પછી બાળપણથી જ તમામ જવાબદારી રાજલ બારોટે ઉપાડી હતી મણીરાજ બારોટના દીકરીઓના લગ્નમાં ગુજરાતના જાણીતા કલાકારો પણ ઉપસ્થિત રહ્યા હતા બહેનોનો એકદમ ગાઢ સંબંધ છે કે અમે એટલું મસ્તી પણ એટલી કરીએ છીએ લડીએ પણ એટલું છે અને પ્રેમ પણ એટલો છે અમારા ચાર બહેનો અને લોકોનો ખ્યાલ પણ છે કે અમારી ભાઈ નથી એટલે અમે ચાર બહેનો જ એકબીજાને અમારા ભાઈની જરૂરત નથી અમે ચાર બહેનો જ એકબીજાને રાખડી બાંધીને એકબીજાને હર સાલ એકબીજાને સાથ સહકાર આપવાનું હરેક પરિસ્થિતિમાં સાથે રહેવાનું વચન આપીએ છીએ એમાં એવું હતું કે પપ્પાના ગયા પછી હું તો બહુ નાની હતી એટલે બધી જ જવાબદારી મારા ઉપર આવી ગઈ હતી હું તો ભણતી બી હતી અને સાથે મારા પ્રોગ્રામ શૂટિંગ રેકોર્ડિંગ પણ ચાલુ હતું તો બંને સાથે ધીરે ધીરે મેનેજ કરતી હતી અને પછી બસ એ પછી કોઈ હતું જ નહીં સપોર્ટમાં એટલે ઠાની લીધું કે હવે જે કરવું છે પપ્પાનું નામ બનાવવું છે અને આ જ ફિલ્મમાં મારે આગળ વધવું છે અને પપ્પાનું નામ કાયમી રહે મને એવું હતું હંમેશાથી એક લોકો મને રાજલ બારોટ તરીકે ની ઓળખે ને તો ચાલશે પણ મને હંમેશા મારા મણિરાજ બારૂટની દીકરી તરીકે ઓળખશે ને તો મને વધારે ગર્વ થશે અને બસ ઠાની લીધું હતું કે હું હવે પહેલાં મારું ક્યારેય નહીં વિચારવું અને મેં વિચાર્યું બી નથી મેં પરિસ્થિતિ એવી જોઈ છે અને મેં વિચાર્યું હતું કે મા જે પણ કરીશ પહેલાં હું મારા ત્રણેય બહેનોનું કરીશ એમનું ફ્યુચર સિક્યોર કરીશ પહેલાં એમના ભણાવીશ ગણાવીશ મોટા કરીશ એમના મેરેજ કરીશ અને પછી જ હું મારું વિચારીશ અને બસ આ રીતે જ બહેનો મોટી બહેનનું પણ કન્યાદાન કર્યું અને બહેનોની એવી ઈચ્છા હતી કે રાજલે અમારા માટે આટલું બધું કર્યું છે તો અમારે રાજલ જ અમારું કન્યાદાન કરે પપ્પાની ઘણી બધી એવી યાદો છે ક્યારેય ભૂલાય એમ જ નથી